થોડા સમયથી ડીપ ફેક વિડીયો અને ડીપ ફેક કન્ટેન્ટ જે છે એણે બહુ ઉપાડો લઈ લીધો છે, એના વારંવાર કિસ્સાઓ જે છે એ સામે આવતા હોય છે. તો આ બધા સામે લડવા માટે જે છે એ મહત્ત્વની વસ્તુ એ છે કે આપણે જે ઓરિજિનલ કન્ટેન્ટ જે છે એ પણ કોઈ રીતે ઓળખી શકીએ કે સાચી વસ્તુ શું અને ખોટી વસ્તુ શું, રિયલ અને ફેક એ બંનેનો તફાવત ભેદ જે છે એ આપણે પારખી શકીએ. એટલે એની માટે જે છે એ ઓરિજિનલ કન્ટેન્ટ જે રિયલ કન્ટેન્ટ ઓથેન્ટિક કન્ટેન્ટ જે છે એને ઓળખી શકાય એની માટે એક ફીચર લોન્ચ કરવામાં આવેલું છે, કન્ટેન્ટ ક્રેડેન્શિયલ્સ. માઇક્રોસોફ્ટ અને એડોબ આ બંને કંપનીઓ દ્વારા પોતપોતાની રીતે કન્ટેન્ટ ક્રેડેન્શિયલ્સ નામનું ફીચર લોન્ચ કરવામાં આવેલું છે. આ ફીચર શું છે? તો આ એક એવી પ્રકારનું ફીચર છે કે આમાં જે કોઈ પણ ફોટો કે વિડીયો એ કોઈ પણ હશે તો એની અંદર જ્યારે તમે કન્ટેન્ટ ક્રેડેન્શિયલ્સના ઓપ્શનની અંદર જાઓ તો એની અંદર એ ફોટોની અથવા એ વિડીયોની તમને તમામ પ્રકારની માહિતી ઇન્ફોર્મેશન મળી જાય. તમામ પ્રકારની માહિતી એટલે કે એ ફોટો ક્યારે લીધેલો હતો, કોણે લીધેલો હતો, કયા સમયે લીધેલો હતો, એના જે લોન્જિટ્યૂડ અને લેટિટ્યૂડ જે છે કયા હતા, અક્ષાંશ અને રેખાંશ જે છે કયા હતા, એ બધી ઇન્ફોર્મેશન જે છે એ એની અંદર મળી જાય. એક પ્રકારની એવી વસ્તુ છે કે કોમ્પ્યુટરની અંદર જે ફોટો કોઈ પણ ફાઇલ હોય તો એ ફાઇલની પ્રોપર્ટીઝની અંદર આપણે જઈએ તો એની અંદર બતાવી દઈએ કે સૌથી પહેલીવાર ઓરિજિન, સૌથી પહેલી જ વાર આ ફાઇલ ક્યારે જનરેટ કરવામાં આવી હતી, પછી કઈ રીતે ટ્રાન્સફર થઈ હતી, એ બધું મતલબ કે એની આખી હિસ્ટ્રી જે છે કે બતાવી દે. તો આના આધારે ખબર પડી જાય. ફોર એક્ઝામ્પલ સમજો કે નાસા દ્વારા કોઈ એક ફોટો, ટેલિસ્કોપ દ્વારા કોઈ એક ફોટો લેવામાં આવેલો છે અથવા ઇસરોના કોઈ યાન દ્વારા ફોટો લેવામાં આવેલો છે તો આની અંદર એની ઓથેન્ટિક ઇન્ફોર્મેશન હશે કે બરાબર ઇસરો અને નાસાએ લીધેલો છે. જ્યારે ડીપ ફેક વિડીયો હશે તો ખબર પડી જશે કે ભાઈ આ તો જે તે સોફ્ટવેર દ્વારા બનાવવામાં આવેલો છે અથવા આ તો જે તે સોફ્ટવેરથી બનાવેલો છે. તો મહત્ત્વનો કીવર્ડ છે કન્ટેન્ટ ક્રેડેન્શિયલ્સ.